જય સ્વંદન મિત્રો, તો ગયા લેક્ચરમાં આપણે લેસન 12 સખી માર્કંડી એમાં લેખકના પરિચય વિશે વાત કરી હતી. હવે આ વિડીયોમાં આપણે પાઠની ચર્ચા કરીશું. શું દરેક નદી માતા હોય છે? જુઓ, પ્રશ્ન છે મિત્રો. ના, માર્કંડી તો મારી નાનપણની સખી છે. જુઓ, હવે માર્કંડી જે નદી છે ને, એ લેખકે પોતાની સખી તરીકે વર્ણન કર્યું છે. એમને નાનપણ જે સખી હોય ને, એનું વર્ણન કર્યું હોય. એ એટલી નાની છે કે એને હું મોટી બહેન તરીકે પણ ઓળખાય છું કે લો. અને નદી નાની છે ને, એટલે લેખક પોતે એ પોતાની બહેન મોટી બહેન તરીકે એને ઓળખાવી શકતા નથી. અમારા ખેતરમાં ઉમરાના ઝાડ તરે બપોરની છાયામાં બેઠો હોઉં ત્યારે માર્કંડીનો મંદ પવન જરૂર બોલાવવાનો. જો હવે મંદ એનો વિરોધી શું થાય? જલદ. મંદનો વિરોધી શું થાય મિત્રો? જલદ. આપણે એસિડની વાત કરીએ મિત્રો, સાયન્સની વાત કરીએ, તો એસિડ એ બે પ્રકારના આવે છે. મંદ એસિડ એ આપણને બહુ નુકસાન ના કરે, પરંતુ જે જલદ એસિડ આવે છે ને, એનાથી આપણે નુકસાન થાય આપણા શરીરને. તો અહીંયા જ્યારે લેખક ખેતરમાં બેઠા હોય ને, ઉમરાણ ઝાડ નીચે, મિત્રો તમને ખબર નહીં હોય, પરંતુ મોટો ઉમળો એ આખો વૃક્ષ આવે છે. અને જે ફળ આવે છે, એ ઉમરાણું જે ફળ હોય, એ આપણા શરીર માટે બહુ સારું હોય, સ્વાસ્થ્ય માટે બહુ સારું હોય, ગુણકારી હોય છે. માર્કંડીને કાંઠે કેટલી વાર બેઠો છું? તો લેખક છે એ માર્કંડીના કાંઠે એ પોતે ઘણી વાર બેઠા છે. અને પવનના મોજાથી ડોલતા ઘાસના પાન કલાકો સુધી જોયા કરે. જુઓ, હવે પવન આવે ને, એટલે બાજુમાં જે ઘાસ હોય એનાથી શું થાય? એક પાન હલ્યા કરે. અને ડોલતા હલતા જે પાન છે ને, એ મિત્રો આ લેખકે જોયા કરે છે. એને માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું જ નથી. સાધારણ, અસાધારણ. તો માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું જ નથી. ખાસ ફૂલો નથી, જાત જાતના રંગવાળા પતંગિયા નથી, રૂપારા પથરાય નથી. હવે જુઓ મિત્રો, અત્યારે આપણે કુદરતની વાત કરીએ ને, તો ધીમે ધીમે અમુક જીવો છે ને, એ લુપ્ત થતા જાય છે. હું જ્યારે નાનો હતો ને, નવમા દસમ ભણતો હતો ને, ત્યારે અમે ખેતરમાં જઈએ ને મિત્રો, તો એ આ રંગબેરંગી પતંગી આપણને જોવા મળતા હતા. અને હું તો પતંગને પકડતો પણ હતો. ઇંગ્લિશમાં શું કહેવાય? બટરફ્લાય કહેવાય. બટરફ્લાય એટલે પતંગિયું. પરંતુ અત્યારે આપણે જોઈ શકીએ છીએ, આપણે પ્રવાસ રાખ્યો હોય કોઈ જંગલનો અને ત્યાં જઈએ તો આપણને જોજ આ પતંગિયા જોવા મળતા હોય. એટલે ધીમે ધીમે એને આ અમુક જીવજંતુઓનો નાશ થઈ જાય. મિત્રો, આપણે ચકલીની વાત કરો ને, આ ચકલીની જે જાતિ છે ને, એ ચકલી આપણને ક્યાં રેર કેસમાં જ જોવા મળે છે. એનું મૂળ કારણ શું છે? મોબાઈલ ટાવર. પોતાના કલકુજીથી ચિત્તને અસ્વસ્થ કરે એવા નાના મોટા પ્રપાત ક્યાંથી જ હોય. કલકુજીત એટલે જે વહેવાનો અવાજ હોય ને, એને શું કહેવાય? કલકુજીત કહેવાય. ને અને પ્રપાત એટલે ધોધ. પ્રપાત એટલે ધોધ. મિત્રો, દુનિયામાં અમેરિકાની વાત કરીએ ને, તો અમેરિકા અને કેનેડા વચ્ચે એક ધોધ આવે છે, નાયગ્રા ધોધ. એ ખરેખર જોવા જેવું છે. ત્યાં છે ફક્ત પ્રેમર શાંતિ. ભરવાડો કહે છે કે માર્કંડી વૈજનાથના ડુંગરમાંથી આવે છે. જુઓ, ભરવાડો શું કહે છે? કે આ જે નદી છે ને, એ નદી માર્કંડી નદી ક્યાંથી આવે છે? વૈજનાથના ડુંગરમાંથી આવે છે. મને એનું મૂળ શોધવાની કદી ઈચ્છા થઈ નથી. જુઓ, લેખક શું કહે છે કે નદી ક્યાંથી વહે છે ને, અને ક્યાંથી મૂળ છે એનું, એ ક્યાંથી નીકળે છે, એની મૂળ શોધવાની એ લેખકને કદી ઈચ્છા થઈ નથી. હું ગંગા નદીની વાત કરું મિત્રો, તો ગંગા નદી એ ક્યાંથી નીકળે છે તમને ખબર નહીં હોય મિત્રો. કદાચ ગંગા નદી હિમાલયમાંથી નીકળે છે. મિત્રો, ક્યાંથી નીકળે છે? હિમાલયમાંથી. તો ગંગા નદી એ હિમાલયમાંથી નીકળીને બંગાળના ઉપસાગરને મળે છે. અમારા તાલુકાનો નકશો હાથમાં આવે તો એમાં માર્કંડની લીટી હું ન શોધું. જુઓ, હવે નકશો હોય ને તો એમાં માર્કંડની લીટી લેખક ન શોધે, કેમ કે તેમ કરતાં એ સખી મટી નદી થઈ જાય. જુઓ, એટલે એ સખીને વધારે મહત્ત્વ આપે. મને તો એના પાણીમાં મારા પગ બોરીને બેસવાનું જ ગમે છે. જુઓ, હવે લેખક ગયા હોય તો નદી કિનારે બેઠા હોય ને, તો એમાં પગ બોરીને લેખકને પગ બોરીને બેસવાનું ખૂબ જ ગમે છે.
પગ મૂક્યો કે તરત જ ખડખડ ખડખડ એવો અવાજ શરૂ થાય. નાનપણમાં અમે કેટલીય વાતો કરતા, એકબીજાનો સહવાસ અમારા આનંદની માટે બસ થતો. જુઓ, હવે મિત્રો મારી એક સલાહ છે તમને કે નદી કે તળાવમાં ભૂલથી પણ નાવા ના પડવું. આપણે ન્યૂઝપેપર વર્તમાનમાં વાંચીએ ને કે આટલા વિદ્યાર્થીઓ ડૂબી ગયા, આટલા માણસ ડૂબી ગયા, આટલા છોકરા ડૂબી ગયા. એટલે મિત્રો ધ્યાન રાખવાનું કે નદી કે તળાવમાં જે આપણે સ્નાન કરીએ ને ત્યારે ઊંડા પાણીમાં બહુ સરકવું નહીં, કારણ કે શાંત પાણી બહુ ઊંડા હોય. એટલે આપણે કિનારા ઉપર રહીને સ્નાન કરીએ વસ્તુ બરાબર છે, બાકી ધીમે ધીમે અંદર જઈએ તો આપણને મોટું નુકસાન થતું હોય. માર્કંડી શું બોલે છે તે સમજવાની હું દરકાર ન કરું અને હું જે બોલું એનો અર્થ કરવા માર્કંડી ન થોભે. અમે એકબીજાને ઉદ્દેશીને બોલીએ છીએ એટલું જ બંનેને બસ. જુઓ, હવે લેખક શું કહે કે અમે એકબીજાને ઉદ્દેશીને બોલીએ ને એટલું મારા માટે બસ હતું. ભાઈ બહેન ઘણે વર્ષે મળે એટલે એકબીજાને હજાર સવાલ પૂછે. જુઓ, લેખક પોતે ભાઈ માને છે પોતાને, અને નદીને પોતે શું માને છે? બેન માને છે. તો ભાઈ બહેન મળે હોય ને તો એકબીજાને શું કરે? હજાર સવાલ પૂછે. પણ એ સવાલો પાછળ જિજ્ઞાસા નથી હોતી. જિજ્ઞાસા એટલે નવું નવું જાણવાની ઇંતેજારી. હું તમને એક વાત કરું, થોમસ આલ્વા એડિસનની વાત કરું મિત્રો, તો થોમસ આલ્વા એડિસન જ્યારે ભણતા હતા ને સ્કૂલમાં, એ વખતે એમને નવું નવું જાણવાની શું હતી? જિજ્ઞાસા હતી. એ પોતે ફૂલ ઓફ ક્યુરિયોસિટી, જિજ્ઞાસાથી ભરપૂર હતા, અને એટલા માટે જે પોતે શિક્ષકોને હંમેશા પ્રશ્નો પૂછતા હતા. એ તો પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર હોય છે. સવાલ શું પૂછ્યો અને જવાબ શું મળ્યો એ તરફ ધ્યાન રાખવા જેટલી સ્વસ્થ વૃત્તિ પ્રેમ મિલન વખતે ક્યાંથી રહે. હવે માર્કંડીને કાંઠે કાંઠે હું ગાતો ફરું. જુઓ, લેખક શું કહે છે કે માર્કંડી નદી છે ને એના કાંઠે હું ગાતો ફરું અને માર્કંડી સાંભળતી જાય. તો લેખક પોતે ગીતો ગાય અને પેલી માર્કંડી નદી એને સાંભળતી જાય. સોરમે વર્ષે પોતાને લઈ જવા આવેલા યમરાજને સિંહ ભક્તિને જોડે પાછા ઠેલનાર માર્કંડે ઋષિનું આખ્યાન ગાતા મને કેટલો આનંદ થતો. તો લેખકને ખૂબ જ આનંદ થતો. હવે મૃકંડુ ઋષિને સંતાન ન હતું. આખા નામ છે, ઋષિનું નામ છે મૃકંડુ ઋષિ, એ પોતે નામ છે એમનું. એમને સંતાન કોઈ બાળક નહોતું. એને તપશ્ચર્યા કરી મહાદેવને પ્રસન્ન કર્યા. જો હવે આ ઋષિ છે ને એ ઋષિએ શું કર્યું? એમને મહાદેવની તપસ્યા કરી, એમનું ધ્યાન ધર્યું. મહાદેવે વરદાનમાં વિકલ્પ મૂક્યો. કઈ વિકલ્પ મૂક્યો જોઈએ આપણે. એટલે મહાદેવે વરદાન આપ્યું, કાં 16 વર્ષ જીવનાર સદગુણી બાળક, કાં 100 વર્ષ જીવનાર મૂઢ. મૂઢ એટલે મૂર્ખ ગમાર. મૂઢ, મૂઢ એટલે મૂર્ખ ગમાર. તો અહીંયા ઓપ્શન આપે છે. શું ઓપ્શન આપે છે? કાં 16 વર્ષ જીવનાર સદગુણી બાળક, કાં 100 વર્ષ જીવનાર મૂઢ બાળક, તમે પસંદ કરો. તો બેમાં તમે જે પસંદ કરો એ કરો. હવે બેમાંથી કયો વર પસંદ કરવો? ઋષિએ ધર્મપત્નીને પૂછ્યું. તો સદગુણી બાળક ફક્ત 16 વર્ષ જ ભલે જીવે એ જ કુલોદ્ધાર થશે. જુઓ, કુલોદ્ધાર એટલે કુળનો ઉદ્ધાર કરનાર. એને સંધિ શું થાય મિત્રો? કુલ વત્તા ઉદ્ધારક. કુલોદ્ધાર સંધિ શું થાય? કુલ વત્તા ઉદ્ધારક સંધિ પણ મિત્રો આપણે ધ્યાન રાખવાની. પરીક્ષા પરિવત્તા ઈક્ષા. પૃથ્વી પૃથ્વી વત્તા ઈ. વાતાવરણ વાત વત્તા આવરણ. તો આ સંધિ પણ પરીક્ષા મિત્રો પૂછાઈએ એ આપણે ધ્યાન રાખવાની. તો કુલોદ્ધાર અને સંધિ શું થાય મિત્રો? કુલ વત્તા ઉદ્ધારક. જે કુળનો ઉદ્ધાર કરે ને એને કુલોદ્ધારક કહેવાય. એમ ગણી બંને જણાએ એ જ માગી લીધો. જો હવે દરેક માતા પિતાને સદગુણી બાળક ગમે, તો અહીંયા એમને શું માગી લીધું? એમને કુળનો ઉદ્ધાર કરે ને એવું બાળક માગી લીધું એમને. માર્કંડે જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન મ્લાન થતા જાય. મ્લાન એટલે નિસ્તેજ. મ્લાન, મ્લાન એટલે નિસ્તેજ. મિત્રો આપણે ઘણા ચહેરા જોતા હોઈએ ને તો તેજ હોતું નથી.
જેને લાખો રૂપિયાના સમુદ્રમાં માંડ ડૂબી ગયા ને એ તે બેઠા હોઈએ, તો આપણા વદન ઉપર, ચહેરા ઉપર મુખ શું રાખવાનું? તે જ રાખવાનું, ચહેરો નિશ્ચિત નહીં રાખવાનું. મિત્રો, આખરે 16 વર્ષ પૂરા થયા. જો 16 વર્ષ પૂરા થઈ ગયા ને, યુવાન માર્કંડેય પૂજામાં બેઠો છે, યમરાજ પોતાના પાડા પર બેસીને આવ્યા, બરાબર. પણ શિવલિંગને ભેટે પડેલા યુવાન સાધુને અડકણી એની હિંમત કેમ ચાલે? હાના કરતાં આખરે પાશ ફેંક્યો. પાશ એટલે ફાંસલો, પાશ. ફેંસલો નહીં મિત્રો, ઘણા શું એ ફેંસલો બોલે એ. ચલો, આ તો મારે ફેંસલો લાવવો જ છે, બરાબર, એની વાત નહીં કરે અહીંયા. પાશ એટલે ફાંસલો. તો હાના કરતાં આખરે પાંચ ફેંક્યો, ત્યાં લિંગમાંથી ત્રિશુરધારી શિવજી પ્રગટ થયા. જુઓ, પણ પ્રગટ થયું, ત્રિશુરધારી શિવજી પ્રગટ થયા. અને ધૃષ્ટતા માટે યમરાજને સાંભળવું પડ્યું. ધૃષ્ટતા એટલે ઉદ્ધતાઈ, ધૃષ્ટતા, ધૃષ્ટતા એટલે ઉદ્ધતાઈ. ઘણા ઉદ્ધત વર્તન કરવા હોય, ઘણા મિત્રો ઉદ્ધતાઈ કરતા હોય, આપણે એવું નહીં કરવાનું. તો ધૃષ્ટતા એટલે ઉદ્ધતાઈ માટે યમરાજને સાંભળવું પડ્યું. મૃત્યુંજય મહાદેવના દર્શન થયા પછી માર્કંડેયને મૃત્યુની બીક ક્યાંથી રહી? એની આયુધારા હજુ વહે છે. આયુધારા એટલે જીવતા રહેવું, આયુધારા, આયુષ્યની ધારા, આયુષ્ય રેખા. આયુધારા એટલે આયુષ્યની રેખા, આયુધારા, આયુધારા વહેવી ફરે છે મિત્રો, જીવતા રહેવું. આયુધારા વહેવી એટલે જીવતા રહેવું, જીવતા રહેવું. કોલેજમાં ભણતો ત્યારે પરીક્ષા પછી અમારી ભાઈબીજ હતી. લણણીના દિવસો હોય, લણણી એટલે કાપવા, પાક થયો ને ખેતરમાં, અને લણવું, દાખલે બાજરી હોય મિત્રો, ડાંગર હોય, ઘઉં હોય. અત્યારે વિન્ટર ચાલે, શિયાળો ચાલે, તો ઘઉં તૈયાર થઈ ગયા, તો એને આપણે લણવા પડે, એને એટલે ઘઉં કાપવા પડે, એટલે થ્રેસરમાં નહીં લેવા પડે. તો લણણીના દિવસો હોય, 2 દિવસ મારે ખેતરમાં જ ગાવાનો હોય. જુઓ, લેખક શું કહે કે 2 દિવસ મારે ક્યાં ગાવાનો હોય, પસાર કરવાનો હોય? ખેતરમાં ગાવાનો હોય. ત્યારે માર્કંડી મને સક્રિય પણ આપતી. જુઓ, માર્કંડી દિવસો આપતી લેખકને, સક્રિય પણ આપતી, અને અમૃત જેવું પાણી પણ આપતી. જુઓ, રાત્રે ટાટી ધ્રુજે કે શું એ જોવા હું જાઉં ને, ત્યારે પોતાના આરીસામાં મને મૃગ નક્ષત્ર બતાવતી. લેખકને શું બતાવતી હતી? મૃગ નક્ષત્ર બતાવતી હતી. આજે પણ જ્યારે જ્યારે અમારે ગામડે જાઉં છું, ત્યારે તારે માર્કંડીની મજા વગર રહેતો નથી. જુઓ, લેખક પોતે જાય ને, પોતાના વતનમાં જાય ને, ત્યારે માર્કંડી નદીને એ પોતે મળવાનું ચૂકતા નથી. પણ હવે પહેલાંની પેઠે એ મારી સાથે ગેલ કરતી નથી. જુઓ, પહેલાં તો શું કરતી હતી? આનંદ કરાવતી હતી માર્કંડી. પરંતુ હવે લેખક એવું કહે છે કે માર્કંડી નદી એ મારી સાથે ગેલ એટલે ગમ્મત એ કરતી નથી. જરાક સ્મિત કરી મૌન ધારણ કરે. જુઓ, સ્મિત કરે, હસે, અને પછી મૌન ધારણ કરે. એના સુકુમાર વદન પર પહેલાંનું લાવણ્ય નથી જોઈ શકતો, પણ એના સ્નેહની ગંભીરતા વધી છે. લાવણ્ય એટલે મિત્રો સુંદરતા, લાવણ્ય, લાવણ્ય એટલે સુંદરતા. તો આ સાથે આ પાઠ મિત્રો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. પ્રકૃતિનો આનંદમાંથી આ પાઠ લેવામાં આવે છે. સમયથી જોઈ ગયા આપણે, વિરોધી પણ જોઈ ગયા. હવે જે સ્વાધ્યાય મિત્રો આપ્યું છે, એ સ્વાધ્યાય તમે જાતે જોઈ લેજો. એકાદ કરાવું છું. પહેલો જુઓ વિકલ્પો. લેખક નકશામાં માર્કંડી લીટી શોધતા નથી. કેમ શોધતા નથી? કારણ કે એ સખી મટી નદી થઈ જાય એવો લેખકને ભય છે. પછી બીજો, ત્રીજો, ચોથો એ તમે મિત્રો જોઈ લેજો અંદર. અને બીજો અને ત્રીજી એક્સરસાઇઝ એ તમારે જાતે કરવાની છે. દરેકે કમ્પલસરી આ ત્રણે ત્રણ એક્સરસાઇઝ કરવાની છે. તો આ સાથે આપણે પાઠ પૂર્ણ કરીએ છીએ. થેન્ક યુ, ધન્યવાદ.